અલા ભાઈ, મેં તો કેટલી માથાકૂટ કર્યું છે, નવરાશે નહોતી, તો તારે તે કવિ એમ બધું લાગીને કર્યું, પણ તોય જો ના થયું કામ અને આપણે જઈને કહીએ તાર પાછા એ આપણને લડે પાછા કે તમે શ્રદ્ધા વગર કરો છો, હજુ એટલે જ નથી થતું, જો આ ભાઈએ શ્રદ્ધાથી કર્યું કેવું થઈ ગયું એમને, એવા બધા દાખલા આપે. એટલે પાછું આપણને શું કહેવાય કે સારું આપણે બરાબર શ્રદ્ધા રહેતી નથી, એટલે પાછા ઘેર જઈને મંડીએ પાછા એની ઉપર. આવું જ્ઞાન આપણને, અરે ખરેખર આ તમે જે શ્રદ્ધા મૂકી છે જેની પાસે એ કરે છે, અને જો એ કરવાનું હોય તો તમે ના શ્રદ્ધા રાખો તોય કરે ને, તમારી શ્રદ્ધાથી થાય છે કે એ કરનારો છે. હા આવું કે આપણને, હવે પેલા ને તો કામ કરવાની કેટલી શ્રદ્ધા હોય અંદર કે મારું કામ થઈ જાય એવું હોય કે ના હોય, ને ના થાય ત્યારે. એટલે આ બધું જે જ્ઞાન જાણેલું છે એ કેવું છે તો કે રિલેટિવ જ્ઞાન છે, માન્યતા રિલેટિવ હોય, એક્ઝેક્ટ નથી, વાસ્તવિક જ્ઞાન છે નહીં. આ બધું જો એવી રીતના કામ થતા હોય તો બધું સાધુએ આપણી પાસે કામ લઈને છે આવવાની જરૂર થી, તમે ત્યાં મૂર્તિ મૂકીને કરતો ને કહીએ, ખ્યાલ આવ્યો તમે, એમના કામ કરવા તો કઈ લઈને આવે આપણી પાસે, એટલે આટલું ડોનેશન કરજો જરા, અમારે ફલાણું બનાવવાનું છે, આ કરવાનું. આપણે કે તમે મૂર્તિ મૂકીને કરી દો ને થાય કહેવાય, તમે જરા કરતો બધું કહીએ આવી રીતના બેહીને. પણ થાય ઈચ્છા, હું કહી દઉં. હા કાંઈ વિચાર તો આવે ને, આપણને વિચાર તો આવે જ તો, કેમ ના આવે? તમે 10 માળા વધારે છે. પણ આ જે જ્ઞાન છે બધું કે આ પૂજા કરવાથી, આ મંત્ર બોલવાથી, આ ભગવાનને માનવાથી આવી બાધા થાય છે, એ જે જ્ઞાન છે એ વ્યવહારિક જ્ઞાન છે, રિલેટિવ જ્ઞાન છે, એક્ઝેક્ટ નથી. વાસ્તવિક દર અસલ એવું છે નહીં. એવી શ્રદ્ધા તો બહુ રાખી હોય તોય ના થાય, ત્યારે આપણને ખબર પડે કે આટલું બધું કર્યું છતાં કેમ નથી થતું. તો કે આ કાર્ય થવા માટે કેટલા બધા સંજોગો જોઈએ. કોઈ પણ કામ થવું હોય, કોઈ છોકરીના ગોઠવાતું ના હોય ને તો પેલા લોકો શું કરે, રોજ બાધા રાખરાખ કરે, ફલાણા ભગવાન ફલાણા ભગવાન, કેટલાક ગ્રહોની ફલાણાની જાત જાતની બધી વિધિઓમાં કાર્યોમાં પડી જાય, અને જો થઈ ગયું કામ તો એની શ્રદ્ધા ફિટ થઈ જાય તો હો મેં આ કર્યું એટલે મારું કામ થયું, અને જ્યારે એનું કામ ના થાય ત્યારે એને પ્રશ્નો ઉભા થાય. પછી થઈ જાય ત્યારે તો એવું લાગે કે હો ફલાણી પૂજા કરી, ફલાણું આ કર્યું એટલે મારું થઈ ગયું, શ્રદ્ધા ફિટ થઈ જાય. પણ એક વાર, બે વાર, ચાર વાર, પાંચમી વખત એનું કામ જ્યારે નહીં થાય ત્યારે પેલી શ્રદ્ધા પછી ડગમગ શરૂ થાય કે આ તો થતું નથી. હવે જ્યારે અંદર શ્રદ્ધા પેલી ડગમગે છે એનું કારણ શું? તો કે પેલું જે જ્ઞાન જાણ્યું એ રિલેટિવ ટેમ્પરરી જ્ઞાન છે, તો હકીકત નથી. તો કે હકીકત શું છે? તો કે આપણું જ્યારે પુણ્યબળ પ્રગટ થાય, પુણ્યબળ જ્યારે જાગૃત થાય ત્યારે તમારી ઈચ્છા મુજબના કામ તરત થઈ જાય, અને જ્યારે પાપનો ઉદય આવે ત્યારે ભલ ભલ ઉપરમાં ઈચ્છા થાય પણ એ કાર્ય થાય નહીં. ભલ ભલા ગમે તેલા હોય ને, તો ભગવાન જેવા ભગવાનને પણ એમની ઈચ્છા ના હોય તો કરવું પડે, કારણ કે કર્મનું જયારે ઉદય આવીનું મોરે ત્યારે ક્યારે કોઈનું ચાલતું નથી ત્યાં. પણ આ જે વિજ્ઞાન છે, કર્મની સમજણ છે, એ પેલા લોકો આપણે ના સમજાય, કારણ કે તમે વિધિ કરતા બંધ થઈ જાઓ પછી પછી આ બધું રોજ આંટા ફેરા કરવાના, એમની પહેરવાનું, દક્ષિણા આપવાની, બધું બધું કામ બંધ થઈ જાય પછી, સમજાય છે? એટલે જે વસ્તુ આપણે ભગવાન પાસે અથવા તો કોઈ દેવદેવી પાસે કે કોઈની પણ પાસે આપણે પ્રાર્થના કરીએ માંગીએ છીએ એ એની પાસે હોય તો આપે ને, આપણે જેની પાસે નથી એને આની પાસે માંગવા જઈએ છીએ આપણે,
કેટલાક તો લિસ્ટના લિસ્ટ લઈને જાય. ભગવાન પાસે જતા હોય તો શું હોય જોડે? લિસ્ટ તૈયાર જ હોય ઘેરથી. એક બે ડોલર નાખવાના, લિસ્ટ તો 40 કામ નું લઈને આવ્યો હોય. બે ડોલર માં 40 કામ લઈને આવ્યો હોય તે ભગવાને દૂરથી જોતો હોય ને કાયો હોય.